હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબડ તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિ સ્પેશિયલ સક્કરિયાનો શીરો. મહાશિવરાત્રિનો તહેવાર શીરા વિના અધૂરો છે અને સક્કરિયાના શીરામાં બિલકુલ રેસા ન આવે અને તેની મીઠાશ ઓછી ન થાય. તેથી સક્કરિયાને બાફ્યા વગર જ શીરો કઈ રીતે બનાવવો તે તમને આગળ વિડીયોમાં જણાવું છું. સાથે ખૂબ જ ઓછી મહેનતમાં શીરો કેવી રીતે બનાવવો એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો ચાલો જોઈ લઈએ બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે સક્કરિયાના શીરાની રેસીપી. સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ્સ કરીને કહેશો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. સક્કરિયાનો શીરો બનાવવા માટે મેં આ 5 નંગ જેટલા સક્કરિયા લીધેલા છે, જે વજનમાં 500 ગ્રામ જેટલા સક્કરિયા છે. હવે આપણે આ સક્કરિયાની આ રીતે છાલ ઉતારી લઈશું. આ રીતે સક્કરિયાની છાલ ઉતારીને આ રીતે તેનો ઉપરથી ભાગ કટિંગ કરી લઈશું. મેં આ બધા સક્કરિયાની છાલ ઉતારી લીધી છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. આ રીતે પાણી એડ કરીને બધા સક્કરિયાને ધોઈ લેવાના છે, જેથી આપણો શીરો એકદમ સરસ વ્હાઈટ બને. મેં બધા સક્કરિયાને આ રીતે ધોઈ લીધા છે. હવે આપણે સક્કરિયાને આ રીતે કટ કરી લેવાના છે. તેના ગોળ ગોળ આ રીતે પાતળા પાતળા પીસ કરી લઈશું. મેં આ વ્હાઈટ સક્કરિયા લીધેલા છે. જો તમે માર્કેટમાં જે પિંક સક્કરિયા આવે છે તે પણ લઈ શકો છો. તમે કોઈ પણ સક્કરિયાનો શીરો બનાવી શકો છો. હવે બધા સક્કરિયાને આ રીતે પીસ કરી લીધા છે મેં. હવે આપણે એક પ્રેશર કુકર લઈશું. કુકરમાં આપણે આ રીતે 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થાય ત્યારબાદ તેમાં આ રીતને સમારેલા રાખેલા સક્કરિયા એડ કરીશું. હવે આપણે ચમચા વડે આ રીતે સક્કરિયાને 1 થી 2 મિનિટ સુધી ઘીમાં ફ્રાય કરીશું, જેથી શીરામાં ઘીની સારી એવી ફ્લેવર આવશે. હવે આપણે કુકરમાં 1.5 વાટકી જેટલું દૂધ એડ કરવાનું છે. વધારે દૂધ એડ કરવાની જરૂર નથી. હવે કુકરને આ રીતે બંધ કરીને 3 થી 4 વિસલ થવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે, જેથી સક્કરિયા કુકરમાં બેસી ન જાય. 4 વિસલ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને કુકરનું પ્રેશર નીકળી જાય ત્યારબાદ કુકરને ખોલીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા સક્કરિયા એકદમ સરસ બફાઈ ગયા છે અને દૂધમાં બાફ્યા છે, તેથી તેની મીઠાશ પણ ખૂબ જ સરસ આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે આપણે ગેસને ફરીથી ચાલુ કરી દઈશું. પછી તેમાં 1 નાની વાટકી જેટલી ખાંડ એડ કરવાની છે. હવે બધું મિક્સ કરી લેવાનું છે.
ખાંડ તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછી એડ કરી શકો છો. હવે આપણે ગેસની ધીમી આંચ પર થોડી વાર રહેવા દઈશું. ખાંડ બરાબર ઓગળી જાય ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે. તેમાં ખાંડનો ભાગ એકદમ ઓગળી જાય અને થોડો ડ્રાય થવા માંડે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઉપરથી ઘી એડ કરવાથી શીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ખૂબ જ આસાનીથી અને એકદમ સરસ શીરો રેડી થઈ ગયો છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તેમાં ઉપરથી કાજુ બદામ એડ કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, શીરો એકદમ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલો સરસ શીરો બન્યો છે. તો ખૂબ જ સરળ રીતે બની જતો આ શીરાની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરશો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. થેન્ક્સ ફોર વોચિંગ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.